ચંદુ હું કરી લેવા હેડ હું આખો દારો ફોન જો કર્યો પેલા કપાન બપ્પા ભરી ગયા છે આખી રાત વરાળ આવ્યો ખેતરમાં નહીં જવાનું જતા તો હું તો કોઈ નહીં આવતો આમ હેડ પેલું ખેતર ભરાઈ ગયું કાઢવાનું હોય પોણી પાવડો લેતો હોય જા આખો દારો ફોન જો કરી તે ફોન ને ફોન લોહી પીયા શીખર બાપો તો આખો દાડો બોલ બોલ શીખર ખબર જ નહીં પડતી લઈ લીધો લેડો પાવડો લેવા દે ખેતરમાં ગરબડ વાખી દે વાખી દઉં એડો લેડો લે પાવડો તો પકડી લો હવે પકડી લે આવડા હોવા તું તો બાપાને પાવડો પકડવાનું કહેવાય જોઈ રસ્તામાં બધા કેટલા ખેતરમાં પાણી ભરવાનું કેટલું બધું ભણાશું આપણે કપા કેવા ભરાઈ ગયા છે યાર તને બતાવું એડો એડો પડો પડો પગ પગ એટલે આ જોજે કાદે દે બાપા તો આખો પગ બેહી જાય છે બેહી જાય તે પેલા ખેતરમાં ચપ્પલના બપ્પલ તૂટી ગયો મારતો ઓહો આ જો ખેતરમાં જેટલું પાણી ભરવાણીઓ નતો કહેતો તને હું બાપા આ તો કેટલું બધું પાણી ભરાઈ ગયું છે જો કા પગ અંદર જતા રહ્યો છે નતો કહેતો આ તો તોય ગારમાં તો ઓછું છે પેલો કપામાં તો જેટલું બધું હશે એક ફોર્મ કરા ગાંડનું પહેલા કાઢી લઈએ આપણે અને પછી પેલા નેચારાવાળા કપામાં જઈએ હારું કાઢી લે આ બધું હોય તો ને કાઢ આવવાના ખેતરમાં તમે તોડક આપણે તોડીને હોય કણ કાઢી દઈએ એવું કેવું તો પેલા એરા બોલ છે નહીં આયા ખેતર વાળા એ તો કોઈ દારો આવતો નહીં જો કોઈ વાવ્યું એને કશું વાવ્યું નહીં અને કોઈ દારો જોવાય આવતો નહીં એને ખબર પડશે ને કાઢી દેવો અમે એના ખેતરમાં કરવાનું હોય હારું કાઢી આપણે ખોટો ગાર બગડશે હા કાઢી દો આહા ઓહો કેટલું બધું પાણી ભરાઈ ગયું છે પણ આ જોજે જેવી મજૂરી કરવી પડે હાય હાય જવા મંડી બાપા હેડ્યું ને આખું ખેતર ખાલી થઈ જજો ખાલી અને બાજુમાં એનો કોઈ વાવતોય નહીં પણ સપાવ માથાનો ફરેલો ખબર પડે તો લરવા આવે હાલ કોઈ કહેતો નહીં આપણે કે કર્યું તું બધું વાખી દેવાનું પાવું હા હું તો કોઈને નહીં કહું ખેતરમાં પાણી ભરાઈ ગયું હોય એટલે ઓના ખેતરમાં તો ચીલું ભરાયું દેખાતું અલ્યા આવા તો બધો ખેતરમાં પાણી ભરાઈ ગયું એટલે આ પેલો ભૂરાન છોકરો બેવું કરે એટલે આટલો અરે ના પાજી અરે ભૂરાભાઈ આ તમે શું કરો ઓના ખેતરમાં પાણી જવા દો તમે એટલે મફતલાલ શું કરે કે આ જો કે ગાર વાયો ને બધું બગડ્યું આને તો કોઈ હોય ને એટલે કે આના ખેતરમાં કાઢી દઉં એટલે આ એ તમને ખબર તો અમે બધો જો લર કરે અને તમે એના ખેતરમાં પાણી કાઢો ખબર તો છે માથા પારે પણ એને કોણ કહેવાનું એ ચો કોઈ દારો ખેતરમાં આવે છે તે ખબર પડશે એ વાત સાચી હું કેવું મંગા હા વાત સાચી એના ખેતરમાં તો આવતો નહીં યાર ખબર તો હ બધાને ખબર તો હ પણ સાચી વાત એને ચો ખેતરમાં આવે તે ખબર પડશે કોઈ કહેવાનું તો હ નહીં હવે તમે કહો તારે ખબર પડે ને ના ના અમારું કઈ કેવું પડે યાર તો આ યાર ગાર થોડો બગાડવા દેવાય હા એ બી છે હવે એના કોઈક વાવ્યું હોય તો ના કાઢતા પણ કોઈ હ નહીં એટલે કોઈ નહીં જવા દો પોણી તાન લેર મંગા તાન આપણે હા હેડો એટલે મંગા બોલો આપણે એક કામ કરીશું હું આ દેખતા બાપ ને બેટો બે આ ખેતરમાં પાણી આપણે કાઢે સાઈડ વાળાના બરોબર આપણને તો કોઈ દાડો પાણી આપતા નહીં એટલે ચાર દારા થતા તો પોણ 16 યાર આપણે એ જ કહું ને ચાર પાંચ દાડે આપણને પાણી આલે ઓન આપણે ભરાઈએ બરોબર ના ઓ મે અરે આપણે તો ગોટતા નહીં એટલે મંગા બોલ આ ભૂરુને દેખતો હવે આપણે તાલમાં આયા આપણે અમે પાણી તો હાલતા નતા વાત સાચી તારી તું ભેમાભાઈ ને ફોન કર બરોબર તાર જોડે નંબર તો હની નો ઓ નંબર તો પડ્યો ફોન કરી હો ને હા બરે હું હાલ જ ફોન કરું હલો ભેમાભાઈ અલ્યા પૂરાભાઈ ને ઈવન છોકરો ચંદુ આ બે જણા તમારા ખેતરમાં પાણી કાઢવું કરવાનું કહો અલ્યા તમારે જોવા તો ખરી આ ખેતરમાં તળાવ પર દીધી એવું કરે અને શેઢો તોડીને પાણી એ કર્યું આવો તમે હાર હેડો આવો તને હેડો કરી દીધો ફોન
લેરો એ તો હેડો, આપણે તો આવશે, જશું તો. આપણે ખોટું આપણું નામ આવશે આમાં, બે જણ લડશી તો ખોટું હા વાત સાચી તમારી. આપણે આ તો કંચેરવાળા ખાસા દાડા એ કીધું અમે બોલનું પાણી આવતા નહીં એના કારણે જમીન પડી રહી છે અને પાછા એમને પાણી કાઢતા તો ઉઠાવ ઉઠાવ તો ફટાફટ. ઓહો જોજે ભેમા ભાઈ કેટલું પાણી ભરાઈ દીધું ખેતરમાં તો કેટલું ખેતર આખું ભરાઈ ગયું આપણું તો પાણી કર્યું પણ ના ના અમે જમીન ચાંદની પડી રહી હતી બરોબર અમે વિચાર્યું કીધું ફેરીને વાળી નાખવું પણ અમે તો ઈવાને પાણી ભરાઈ ગયું. પેલો ખંચેરિયા હાલ જઈને નાની નાના બાપના બેને ખંચેરવા હાલ હું આ તો આયા ઘાટમાં બાપ બેટું અલે ભુરિયા આવું કર્યું છે બધું અરે એ આ પાણી કોને પૂછીને કાઢા તું મારા હેતરમાં બેમાજી મારા હેતરમાં પાણી કોને પૂછીને કાઢા એ તો કે અરે ભેમાભાઈ પણ તમારા ખેતરમાં કોઈ હતું નહીં, આ મારા ગાર તે બગડી જાય યાર. એ તો તું પાણી આલતો નહીં એમાં પડ્યું અને પડી રહે તોય મને પોહાય બરોબર તું એ નવાઈનો બોર બનાવી દીધો એમાં તો આખા ગોમને પાણી આલવાનું હોય પાણી આલતા તને જોરાવો પાડો પણ તારા ખેતરમાં ચો કોઈ વાવ્યું છે તે હાલ ચિંતા છે. તારા ગાળાને પડી રહ્યું છે બરોબર એટલે પાણી કાઢવાની અને ડબલે ડબલે ના હોય તો બધું બહાર વાત કર ભાઈ, કોઈ દાદા નહીં તું ગમ પાણી નહીં કાઢવાનું પાણી બહાર ખેતરમાં કાઢો, પડી રહે ને બધું ચાલો બહાર બરોબર હાલ કાઢી પાણી દેજે, મારા ખેતરમાં કાઢી અરે દેતા. વધારાનું બોલ હતું. કાઢો હું કાઢો એનું કાઢો પાણી તો કાઢવું પાણી જ કાઢવાનું પડે. કર તું હું કરશો નહીં કાઢું તો પાણી કાઢવાનું કર ભાઈ પાણી કાઢવાનું કર હાલ વાત ના પાણી કાઢવાનું કર કીધું ને પાણી કાઢવાનું કર પાણી કાઢવાનું કર લઈ લે ને છોકરા કરશો આજ ભાઈ આવું કરશો પાણી આલે તું સમજો પાણી આલે તમે હાકો અરે આવો અરે હું એક કઈ ના કરતા બાપના બેટા અરે આ જોત કરીએ ખેતરમાં પાણી કાઢી કોઈ દાડો પાણી આલવું નહીં ખેતરમાં અરે ભાઈ પણ આવું કોઈ દાડો પાણી આલ્યું આ જોજો તમે આમાં બતાવવા આ જોજો આ ચોરી નાખ્યું અને મારા ખેતરમાં પાણી કાઢે હા ભાઈ સાચી વાત છે પણ ભૂરાભાઈ એવું ના કરાય યાર. પણ ગોબરો તો એ બોર નવો બનાવ્યો ખેતરમાં અમે પાણી માંગ્યું તો ના આલ્યું ના ખાય પણ કોઈને અને પાણી કાઢી દીધું. હા આ ભાઈ જોજો તમે નહીં તોડતા આ બધું કેવું કર્યું આટલું બધું પાણી કરાય કોઈ ખેતરમાં અને પાછા કિસી કી હોવાનું ખબર પડશે. મને ખબર છે ભાઈ ભૂરાભાઈ નહીં કોઈને પાણી નહીં આવતા બરોબર સાચી વાત છે તમારી પણ ભાઈ જો હવે હું પૂરાઈ દઉં જોડે ને શાંતિ રાખો ભાઈ ભૂરાભાઈ હવે પૂરી દેવો નકર મારશી બીજું નમર પોણી નું ખેતરમાં પોણી નહીં આવતા ખંચેરનો ગાળ તમે શાંતિ રાખો. કયો નકા આલુ ના ના તારે હાલત પૂરી દઉં, કોઈ દાડો નહીં કરું ઉભો બાપા. ના હેડ ભાઈ ઉભો ના બરાબર તું હેડ પૂરી દો, પૂરી દો. તું એ બોલ શાંતિ રાખો. પાણી માંગી આલતા નહીં પાછા ઓછા કીધી ઈવન હું ખબર પડશે તો હારું પેલો કીધી ને ખબર પડી કેરો બેરો ભાઈ નોકી મારી દો. ખબર નહીં પડતી કોકના ખેતરમાં પાણી છોડો હતે કોઈ નહીં કરીએ બાપા રે, કોઈ દાડો નહીં કરીએ. અમારા નહીં કોઈના ખેતરમાં ના કરતા ખેતરમાં નહીં કાઢવાનું પાણી. ઓ બાપા રે, કેરો ને બેરો આ તો હારથી અમે આવી ગયા નકર અમે ભાગી ના ખતા એરા. બહુ દાડા ઘાટમાં હતા એ બહુ દાડા ખબર કોઈને પાણી નહીં આવતા અત્યારે કોકના ખેતરમાં થોડું પાણી પાણી આવવું જોઈએ ખેતરમાં. પાડોશી બાડોશીને ઝઘડા ના કરાય બરોબર અને હવે હે ને પાણી આલજો હવે. આ તો તમારી શરમે જવા દઉં છું યાર સાચી વાત છે કોઈને પાણી ના આ પાણી છોડી તો શું થયું આ ઝઘડા સાચી થઈ વાત ગયા છે. આ પાડોશી ઝઘડા ના કરવાના હોય અને લોકોના ખેતરમાં આજે પાણી ના છોડવાનું હોય ખબર સાચી વાત પડી હે ભાઈ, સાચી વાત હે. અને હવે પાણી પાણી આલજો અને ખેતરમાં ના ના હવે તો હાલે કોઈ દાડો મારતો બાપ બગાડવું નહીં. ભેમાજી થી તો બિલકુલ કોઈ દાડો ના બગાડવું. મારા મારા છોકરાને જેવો માર્યો છે બાપા રે, કેરો ને બેરો ભાઈ નો અમારો. મારતા હતા આ તો હારે અમે આયા બચાયા નકર તમારે ભાગી નાખ્યા હોત તારી. ઓ ભાઈ હું કરા પગે ને કેરો માં એવું દુખાય ને દવાખાન બવાખાન લઈ જાઓ મને. લેડો દવાખાને લઈ જાઓ ને. આ છોકરાને પેલાને પકડો લે. બાપા રે, આહા. પોણી ના છોડ્યો તો આવાર આવે પાડોશીમાં હાચવી નાખવું પડે. આવડીથી પાડોશીના ખેતરમાં કોઈ દાડો બગાડવું નહીં ને કોઈ દાડો કોઈના ખેતરમાં પાણી કાઢવું નહીં. અને બોર હોય તો પાણી આલજો નકર પાડોશી ગમે ત્યારે રહી આવડીથી કાઢી એક. અને અમારો વિડીયો જોજો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને વિડીયો ગમે તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.